નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, અખંડ ભારતના શિલ્પી અને અખંડ ભારતના લોખંડી પુરુષ અને ભારતનું શાન અને ગુજરાતનું ગૌરવ એવા મારા વાલા સરદાર વલ્લભભાઈ પટેલ આજે હું તમને જીવન પ્રસંગ કહેવા માંગુ છું. આજનો મારો વિષય છે કાર્ય પ્રમાણે પસંદગી જ રંગ લાવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ કામમાં હોશિયાર હોય તો તે કામ આપવાથી સફળ રીતે પાર પડે છે અને તે કામ કોઈ પાર પાડી શકે છે અને તે કામને કોઈ રોકી શકતું નથી. અને તે સમયમાં તે લોકો સમજતા ન હતા. તે સમયમાં આપણા નવા વડાપ્રધાન તો કોઈને કંઈ કામ આપતા તો પહેલાં તે જોતા હતા કે તે વ્યક્તિ કેવું કામ કરે છે અને તે પોતાના વિરોધીઓને પસંદગી કરવામાં તે ક્યારેય ખચકાતા ન હતા. અને તે વખતે કમિશન રચવામાં આવ્યું હતું અને તે કમિશનનો ચેરમેન કોણ બનશે તેના વાટાઘાટો ચાલતી હતી અને સૌએ પોતપોતાના નજીકના લોકોના નામ સૂચવ્યા. પણ આપણા નવા વડાપ્રધાન તો કંઈ અલગ વિચારીને અટકી પડ્યા. તેણે વિચાર્યું કે આ પદને કોઈ લાયક નથી તો આ ચેરમેનનો માલિક આ કમિશનનો ચેરમેન કોને બનાવવો. તેણે ખૂબ ચર્ચા કરી અને પછી તેણે સર સીપી રામસ્વામી અય્યરને આ પદને લાયક ગણ્યા. અને રામસ્વામી અય્યરે પહેલાં ત્રાવણકર રાજ્યને ભારત સંઘ સાથે જોડવાની અનિચ્છા દર્શાવી હતી. અને રામસ્વામી અય્યરે આપણા નવા વડાપ્રધાનને સહકાર આપ્યો ન હતો. અને આ રીતે આપણા નવા વડાપ્રધાનને વિરોધ કરનારને આ પદ આપ્યું. તેથી સૌને આશ્ચર્ય થયું અને આપણા નવા વડાપ્રધાને ખુલાસો કર્યો કે રામસ્વામી અય્યર આ પદને માટે ખૂબ જ લાયક છે અને દેશને માટે આવી ગૌરવશાળી વ્યક્તિ મળતી હોય તો તેને સ્વીકારવાનો વાંધો જ ન હોય ને. અને જે વ્યક્તિ જે પદને માટે લાયક હોય તેને તે પદમાં આપવું જોઈએ અને તે કામ સફળ રીતે પાર પડે છે. અને દેશની પ્રગતિને કોઈ રોકી શકતો અને દેશની પ્રગતિ થાય છે અને દેશની પ્રગતિને કોઈ રોકી શકતું નથી. અને અમેરિકાના લિંકને પોતાની નિંદા કરનારને જ તે પોતાનો સેક્રેટરી રાખ્યો હતો. અને આપણા કબીરજીએ કહ્યું છે, આ નિંદક નિરખે રખે આંગન કુટી છવાય. અને આપણા નવા વડાપ્રધાનમાં એવી શક્તિ માણસોને ઓળખાવાની શક્તિ હતી કે તે વ્યક્તિ માટે જે કામ કરી શકે તેને માટે તે ઉત્તમ કામગીરી લઈ શકતા હતા અને તે કામ માટે તે જાણીતા હતા. અને તે હતા મારા વાલા સરદાર વલ્લભભાઈ પટેલ. આજે દર્શક મિત્રો તમે જાણો છો આજે તો બધું ઊંધું થઈ રહ્યું છે. પોતાના નજીકનાઓને નોકરી લગાડવામાં હોદ્દો આપવા માટે તો લોકો રાજકારણો ખોલાતા હોય છે અને હોદ્દાના લાયકાત વગરના લોકોને તો લાગવગ કરાવીને તે હોદ્દો અપાવી દે છે. આવા તો અમારા દેશનું શું ભલું કરી શકવાના. વાલા દર્શક મિત્રો, આ પ્રસંગ તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો